બોલો બોલો. બોલી રહ્યા શું કરીએ કોરોનામાં? એવું છે પાક કોરોના આવી ગયો? કમ્પલસરી છે તો આપણે નોર્મલી લઈએ. આપણે નોર્મલી લીધું છે, ધંધા બગડે નહીં એટલા માટે. બાકી આ વસ્તુ ચાલુ જ છે. રેડિયો જેવું છે, રેડિયો બંધ કરો એટલે તમારો રેડિયો બંધ થયો. આકાશવાણી ત્યાંથી ચાલુ હોય. હું થયું કે બસ શાંતિની જોડે શું કરો છો? હા, બેઠો તો હોટલે બેઠો તો ખાલી એમાં તો કેવું હોય આ બધા રખડતી ભટકતી આત્મા એવું. એવું છે? હો ત્યારે બીજું તો હું બેસી જઈશું. અત્યારે કોઈ પ્રોગ્રામ તો બધા છે નહીં નથી. મારે તો બધું ઓકે જ છે, પણ પરમિશન નથી આપતા ને ઘરે. કારણ કે તમારો હોલ હોય ને એટલે કે તકલીફ થાય. એમાં બી ખુલ્લામાં હોય ને તો વાંધો ના હોય. ખુલ્લામાં તો થાય નહીં ને. નવા કલેક્ટર આવ્યા છે, અમે એનડી કાપડિયા ખરા ને જિલ્લા ઉદ્યોગના, એ બંને ગયા હતા. એટલે કે ભાઈ હું તમને 200-250 માણસની તમને જવાબદારી આપું, બીજું કશું નહીં. કે હું થાય એટલામાં તો શું થાય સાહેબ? બધું 100 માણસ તો મારા જ હોય છે અંદર. પછી તો બધા તો શું કરવાનું? આજે આપણો વારો આવ્યો તને નસીબ એવા છે એવું હોય. દરેક ના ધંધા તૂટી ગયેલા પણ આટલું મનોરંજન તો આપતા ને. દરેક ના ધંધાના હાથ તકલીફો છે. હા, બધાને તકલીફ છે. તમારા લંડન બગડ્યો છે તો આપણા દેશમાં તો સારું છે. બીજા બહારના દેશોમાં તો બધું પતી ગયું છે. અમેરિકામાં તો બધું પતી ગયું છે. લોકો એમની મરે. કારણ કે તો કોઈ ધ્યાન જ નહીં રાખતા ને. પાકિસ્તાનમાં ને એ બધે કોઈ ધ્યાન જ નહીં રાખતા. એટલે આવું હોય છે. પાકિસ્તાન થી કેટલા 5 લાખ વ્યક્તિઓ ત્યાંથી નાઠાથી અહીંયા ભારતમાં આવ્યા છે. એ બધા મોદીને કગર્યા. મોદીએ કીધું રહો તમે તારે, મને હું અદો થઈ ગયા. અમારા કાયદા કાનૂન પ્રમાણે રહેવું પડશે તમારે. એમ ખાવા પીવા બધું જ મળશે તમારે. જો રહો હોય કે રહો, નોકરી કરો, જે કરો એ. અને તમારે પાકિસ્તાનમાં રહેવું હોય તો અમારું આધાર કાર્ડ ચાલુ કરી નાખો. કારણ કે પાકિસ્તાન આમ તો ભારતનું જ હિસ્સો છે ને. એટલે બહુ મોટી વસ્તુ. બોલો બીજું? બસ આપણે બેઠો હતો એટલે પણ ફોન કરું. ના કઈ વાત સરસ. બસ હવે તો આ શનૈ કને ઓછું જઉં છું. કારણ કે પેલા પંકજ કુમાર ના બાવજી છે ને, બધા બાવજી બધાથી જવાય નહીં. કારણ કે શું આપડે ક્યાંય ના ક્યાંય ફરતા હોઈએ, ખાલી વિચારાને એને તકલીફ થાય. શું કેવું છે? એક વખત હું જતો રહ્યો તો ભૂલમાં, પણ આ શાંતિ કશું કહેવાય નહીં. એટલે પછી મને ખબર પડી. પછી જવાનું ભાઈએ જવાનું હમણાં તો બંધ કરેલું. બોલો બીજું? લાઈટ બંધ થઈ ગઈ. કોણ છે? કોઈને કશું હે? ખબર નહીં, પણ લાઈટ બંધ થઈ ગઈ. મારા નંબર ચાલુ કોણ છે? ચગો? હા, ચગલો છે? ના હારું બધું લાઈટ બંધ છે એટલે મારે 2 મિનિટ આવ્યો. હા રે ચાલ. હા, પછી કરું ફોન. હા. બોલો બોલી રહ્યા શું કરીએ કોરોનામાં? એવું છે પાક કોરોના આવી ગયો? કમ્પલસરી છે તો આપણે નોર્મલી લઈએ. આપણે નોર્મલી લીધું છે, ધંધા બગડે નહીં એટલા માટે. બાકી આ વસ્તુ ચાલુ જ છે. રેડિયો જેવું છે, રેડિયો બંધ કરો એટલે તમારો રેડિયો બંધ થયો. આકાશવાણી ત્યાંથી ચાલુ હોય. હું થયું કે બસ શાંતિની જોડે શું કરો છો? હા, બેઠો તો હોટલે બેઠો તો ખાલી એમાં તો કેવું